દેવભૂમિ દ્વારકાના ભાણવડની જીઆઈડીસીમાં તસ્કરો ત્રાટક્યા હતા. એક એકમમાં તસ્કરોએ કરેલ હાથફેરાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. મોટા બાંધેલો જામનગર પોલીસે બાતમીના આધારે કાયદાથી સંઘર્ષિત એક કિશોરની પૂછપરછ કરતા તેણે શહેરમાં વિવિધ સ્થળોએ થયેલ 6 ઘરફોડ ચોરી તથા 3 વાહન ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી. પોલીસે તેના પિતા પાસેથી ચોરાવ દાગીના તથા એક કાર સહિતના વાહનો થઈ કુલ રૂપિયા 2,81,900 નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ પ્રકરણમાં વધુ 2 આરોપીને ઝડપી લેવા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. 31 ડિસેમ્બરની નશીલી ઉજવણીના વ્યસનીઓના આયોજનનો જામનગર LCB એ ફિયાસ્કો કરી દીધો છે. જામનગરમાં અંધાશ્રમ આવાસ કોલોની, ગોકુલનગર હવાઈ ચોક તથા ધ્રોલ ગામે ST ડેપો વિસ્તારમાંથી કુલ રૂપિયા 1,50,400 ની કિંમતની અંગ્રેજી શરાબની 376 બોટલ ઉપરાંત વાહનો અને મોબાઈલ સહિત કુલ રૂપિયા 4,96,900 નો મુદ્દામાલ કબજે કરી 5 શખ્સની અટકાયત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે જ જામનગરના ઇન્ચાર્જ SP નિતેશ પાંડેએ 31 ડિસેમ્બર સુધી પ્રોહિબિશનના કેસોને લઈ પોલીસ સુપર એક્ટિવ રહી નશાના દૂષણને નાથવા ખડે પગે રહેશે એવી ઘોષણા કરી હતી. જામનગરની જીજી હોસ્પિટલમાં કોરોનાની સારવાર લઈ રહેલ એક બ્રાહ્મણ વૃદ્ધનું મૃત્યુ થતા ભય ફેલાયો છે. જીજી હોસ્પિટલના કોરોના વોર્ડમાં છેલ્લા 1 અઠવાડિયામાં આ 5મું મૃત્યુ છે. ઉલ્લેખનીય છે કે જામનગર શહેરમાં આજે કોરોનાના નવા 4 કેસ નોંધાયા છે. સુશાસન સપ્તાહની ઉજવણી અંતર્ગત જામનગરના ટાઉનહોલમાં આજે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જે અંતર્ગત કુલ 370 લાભાર્થીઓને કુલ રૂપિયા 1,66,00,000ના લાભો એનાયત કરવામાં આવ્યા હતા. માનનીય અટલ બિહારી વાજપેયીના જન્મજયંતિ નિમિત્તે જે સુશાસન દિવસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે એ અંતર્ગત જામનગર ખાતે સમાજ સુરક્ષા કલ્યાણના ખાતા દ્વારા 1,66,00,000ની સહાય અને 370 લાભાર્થીઓને કુલ સહાય અને લોનની ચૂકવણી આજરોજ કરવામાં આવી છે. આ સમાજ સુરક્ષા ખાતામાં જે દિવ્યાંગો છે, જે અનુસૂચિત જાતિમાંથી આવે છે કે જેઓ આદિવાસી જાતિમાંથી આવે છે, તેમને કુંવરબાઈનું મામેરથી લઈ લગ્ન, આંતરગાતીય લગ્ન અને વિવિધ સાધન સહાયની સહાય રૂપે અને લોન રૂપે આજરોજ આ સહાય આપવામાં આવી છે. એક આ અંતર્ગત એક બોલેરો ગાડી, સાયકલ, એની સાથે સેક્શન મશીન છે જે ડીઝલ એન્જિનવાળું, એ પણ લગભગ 20 લાભાર્થીઓને આ મશીન પણ અર્પણ કરવામાં આવ્યા છે.